विद्यार्थी मित्रों, गुड मॉर्निंग टू ऑल ऑफ यू। धोरण 10 नू 23मू लैक्चर हूँ अत्यारे शुरू करी रही छू। त्रीजा यूनिट नी शुरुआत आपणे छेल्ला क्लास में करी थी अने एने आपणे 3.1 गण्यु तू लैक्चर। आजे इट इज 3.2 एटले के यूनिट त्रीजू अने एनू लैक्चर बीजू। आपणे छेल्ले त्यां पहोंच्या था के अरुण कृष्णमूर्ति ने इंटरव्यू लेवावाळाए बे प्रश्नों पूछा था अने पाना नंबर 29 उपर छेल्ला लैक्चर में मैं आपी थी एवी ज रीते हूँ टैक्स आपवानी छूं। छता पण 29 नंबरना पेज परनो छेल्लू वाक्य आ छे कि डीड यू फील एनी हेजिटेशन इन क्विटिंग ए वेल पेड वेल प्लेइंग जॉब एंड वेन्चरिंग इन टू दीस फूल टाइम। आवो एक प्रश्न एमने पूछो छे, એમને પૂછ્યું છે કે જ્યારે તમે EFI શરૂ કર્યું, આપણે છેલ્લા તાસમાં જોયું હતું કે એમણે 2011માં એન્વાયરમેન્ટલ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાની અરુણ કૃષ્ણમૂર્તિએ સ્થાપના કરી, તો એમને પૂછે છે કે જ્યારે તમે EFIની સ્થાપના કરી અથવા તો તમે એવો નિર્ણય લીધો કે હવે મારે એન્વાયરમેન્ટ પર જ કામ કરવું છે અને મારે ભારતના ની જે જળરાશિઓ છે કે જે ખૂબ ગંદી છે, ખૂબ પ્રદૂષિત છે, એ જળરાશિ, એ પછી તળાવ હોઈ શકે, દરિયાનો કિનારો હોઈ શકે, એને મારે સાફ કરવી છે, તો એ નિર્ણય લીધો ત્યારે તો તમે ગૂગલમાં જોબ કરતા હતા અને એ જોબ તમારી કેવી હતી? વેલ પેઇંગ જોબ હતી, વેલ પેઇંગ, તમારો પગાર ખૂબ ઊંચો હતો કારણ કે તમે તો બહુ ભણેલા પણ છો અને તમે ગૂગલમાં જોબ કરતા હતા, તો કોઈ એવું કરે કે ગૂગલની જોબ છોડીને આ કામ શરૂ કરે? તો જ્યારે તમે વેન યુ ક્વિટ ગૂગલ જોબ, જ્યારે તમે ગૂગલની જોબ છોડી દીધી, વેલ પેઇંગ નોકરી તમે જ્યારે છોડી દીધી એન્ડ યુ ડિસાઇડેડ ટુ વેન્ચર ઇન ટુ ધીસ ફૂલ ટાઈમ એક્ટિવિટી અને તમે આ પૂર્ણ સમયનું કામ લીધું હાથમાં પર્યાવરણનું, વેન્ચરિંગ ઇન ટુ એટલે તમે જ્યારે બધું જ હોડમાં મૂકીને એક મોટું સાહસ શરૂ કર્યું ત્યારે તમને કોઈ જાતનો ખચકાટ થયો હતો? તો હું આ ગૂગલની નોકરી કે જે મને પગાર આપી રહી છે મહિને અને મારું વર્ષે દાડે આટલું મોટું પેકેજ છે 1,00,000નું, એ છોડીને હું પર્યાવરણનું કામ બધું જ હોડમાં મૂકીને શરૂ કરું છું, તો એ સમયે તમને ખચકાટ થયો હતો? હવે આપણે આવી ગયા છીએ પાના નંબર 30 ઉપર, એનો ડાબી બાજુની નો ભાગ છે કે વોટ વેર ધ ઓપ્શન્સ યુ વેઇડ બિફોર યુ એરાઇવડ એટ યોર ડિસિશન। જ્યારે તમે એક નિર્ણય ઉપર આવ્યા, તમે એક નિર્ણય કરી લીધો કે મારે ભારતની પ્રદૂષિત થયેલી જળરાશિ જ સાફ કરવી છે અથવા તો મારે વોટર પોલ્યુશન ઘટાડવું છે અથવા તો મારે પર્યાવરણનું જ કામ કરવું છે, એવું જ્યારે તમે વેન યુ એરાઇવડ એટ ધ ડિસિશન, જ્યારે તમે એક નિર્ણય ઉપર આવ્યા, વોટ વેર ધ ઓપ્શન્સ યુ વેઇડ, તમે ત્યારે વે એટલે વજન કરવું, વેઇડ, ત્યારે તમે ત્રાજવામાં ના બે જે તમે ત્રાજવામાં બે વસ્તુ મૂકી અને જે શેમાં ફાયદો છે, શેમાં ગેરફાયદો છે, કે તમે કયા વિકલ્પોનું વજન કર્યું, તમે કયા વિકલ્પો રિજેક્ટ કર્યા અને કયા સિલેક્ટ કર્યા, તો એની વાત અમને કરો કે કોઈ વ્યક્તિ બહુ જ નાની ઉંમરે સારો પગાર આપતી નોકરી છોડી અને જેમાં હજી કોઈ આવકનું નક્કી નથી એવું પર્યાવરણનું કોઈ કામ સ્વયંસેવક તરીકે સ્વીકારે, તો એવા નિર્ણય ઉપર, જિંદગીના બહુ જ મોટા નિર્ણય ઉપર તમે આવ્યા, ત્યારે તમે કયો વિચાર કર્યો હતો, કયા વિકલ્પો તમે જોયા હતા? એનો જે જવાબ છે એ આપણે બધાએ બરાબર સમજવા જેવો છે। હવે
અરુણ કૃષ્ણમૂર્તિ જવાબ આપે છે કે ઇટ ઇઝ ઓલવેઝ ગુડ ટુ ડિસાઇડ ઇન ફેવર ઓફ વોટ યુ લવ ટુ ડુ. આ બહુ જ મહત્વનું અને મૂલ્યવાન વાક્ય છે કે જે કામ તમને આનંદ આપે છે, જે કામને તમે પ્રેમ કરો છો, જે કામ તમારી પૂજા જેવું છે, એટલે વેન યુ વર્શિપ યોર વર્ક, એવું જ વર્ક કે તમને એમ થાય કે હું કલાકો સુધી કરું, મને એમાં ખાવાનું પીવાનું કશું યાદ ન આવે, મને જેમાં થાક ન લાગે, એવું કામ છે એ જે ગમતું કામ છે એ જ કામ આપણે કરવું જોઈએ. એટલે એ એવું કહે છે કે ઇટ ઇઝ ઓલવેઝ ગુડ ટુ ડિસાઇડ ઇન ફેવર ઓફ વોટ યુ લવ ટુ ડૂ. તમે જે કામ કરવા માગો છો એ કામના પક્ષે જ નિર્ણય લેવો જોઈએ, નહીં કે મારી આવક ઘટી જશે, મને આરામ નહીં મળે આ કામમાં, એવો કોઈ બીજો વિચાર કરવાની જરૂર નથી. આઈ ક્વિટ માય જોબ એટ ગૂગલ બટ આઈ સ્ટીલ કીપ ઇન ટચ વિથ માય ફ્રેન્ડ્સ ધેર. મેં મારી ગૂગલની નોકરી છોડી છે પરંતુ ગૂગલની જોબમાં મારી સાથે કામ કરતા મારા મનગમતા મિત્રો અને મારે જેની સાથે બહુ જ સારી દોસ્તી હતી એ મૈત્રી મેં છોડી નથી, ગૂગલની જોબ છોડી છે. સો ઓનલી માય ડ્યુટીઝ એટ ગૂગલ હેવ કમ ટુ એન એન્ડ, નોટ માય ઇમોશનલ બોન્ડ. આ તમે બધા બહુ જ નાના છો, યંગ છો, ત્યારથી આ બહુ જ અગત્યની વાત યાદ રાખો છો. આ પાઠ છે એ માત્ર પર્યાવરણ નહીં પણ આવી બધી મૂલ્યવાન હ્યુમન વેલ્યુઝ, માનવીય મૂલ્યોની વાત પણ કરે છે. એ બહુ સરસ ઝીણી વાત કરે છે અરુણ કૃષ્ણમૂર્તિ કે હું જ્યારે મારા ગૂગલના મિત્રો સાથે તો હજી જોડાયેલ જ છું, એવા સમયે મેં ગૂગલ માં મારી નોકરી, મારી ફરજ એ છોડ્યું છે, ઇટ ડઝન્ટ મીન કે મેં મારા મિત્રો સાથેના લાગણીના સંબંધો પણ છોડી દીધા છે. નો, બોન્ડ એટલે બંધન અથવા તો અહીંયા દોસ્તી, અને ઇમોશનલ એટલે સંવેદનશીલ અને લાગણી ભર્યા મારા જે સંબંધો છે એનો અંત આવ્યો નથી. એ તો આપણને જીવાડતા હોય છે, ખાલી નોકરી નથી જીવાડતી અથવા તો એમાંથી આવતો પગાર જ માત્ર નથી જીવાડતો, બીજું ઘણું બધું છે. આઈ અન્ડરસ્ટુડ ધેટ આઈ હેડ ટુ લીવ ધ જોબ એટ ધેટ મિનિટ ઇન 2010 ઓર એલ્સ I would never be daring enough to do so. એક પછી એક ઇન્ટરવ્યૂમાં અરુણ કૃષ્ણમૂર્તિ આટલી નાની ઉંમરે જે જવાબ આપે છે એ કોઈ સંત, મહંત અને સંન્યાસી જ આપી શકે એવા જવાબ છે, અને કદાચ એ લોકોય ન આપી શકે. એ સમજીએ આપણે કે મને 2010માં મેં ગૂગલની જોબ છોડી અને 2011માં જ્યારે એન્વાયરમેન્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કરી ત્યારે મને ગળા સુધીની ખબર હતી કે મને આ નોકરી છોડવાનો વિચાર આવ્યો છે તો હું આ જ ક્ષણે છોડી દઉં. જો એની એની ઉપર હું બીજી ત્રીજી વખત વિચાર કરીશ કે એમાં હું 10 દિવસ 15 દિવસ જવા દઈશ તો મારામાં ગૂગલની જોબ છોડવાની હિંમત આવશે નહીં. મને જે વિચાર આવ્યો છે, પહેલો વિચાર આવ્યો છે અન્ડરસ્ટુડ that I had to leave the job at that minute. I had to leave. મારે જે ક્ષણે મને વિચાર આવ્યો છે એ ક્ષણે મારે નોકરી છોડી દેવી જોઈએ, otherwise I would never be daring enough to do so. નહીતર જો હું બીજી ક્ષણનો વિચાર કરીશ કે ઓકે હું 15 દિવસ પછી વિચારું નોકરી છોડવી કે નહીં, તો હું આખી જિંદગી નોકરી કરતો હોત અને મેં નોકરી છોડી હોત નહીં. મેં મારા આ વિચારને બીજી ક્ષણ પણ આપી નહોતી. મને જે ક્ષણે વિચાર આવ્યો એ ક્ષણે મેં નોકરી છોડી દીધી હતી, કારણ કે મારો પ્રેમ, મારો આનંદ તો પર્યાવરણનું કામ કરવું એ જ હતો. આઈ કુડ નોટ સીટ બેક એન્ડ એન્જોય લાઈફ વેન એન્વાયરમેન્ટલ ડેમેજ વોઝ હેપનિંગ ઓન સચ એ લાર્જ સ્કેલ ઇન ઇન્ડિયા અથવા તો ઇન અવર મધરલેન્ડ. એ બહુ સરસ વાત કરે છે અને એ એટલી બધી ઇન્સ્પાયરિંગ છે, એ એટલી બધી આપણા માટે પ્રેરણાદાયક છે. એ એવું કહે છે કે જ્યારે
વિશ્વમાં અથવા ભારતમાં અથવા તો મારી આસપાસ પર્યાવરણ આટલું પ્રદૂષિત હોય, આટલું બધો ડેમેજ એટલે નુકસાન હોય, હવાનું પ્રદૂષણ હોય, પાણીનું પ્રદૂષણ હોય, ઘોંઘાટનું પ્રદૂષણ હોય, પ્રદૂષણ જ પ્રદૂષણ હોય, ત્યારે એવા સમયે મને એ પસંદ નહોતું કે હું ગૂગલ કંપનીની કોઈ એસી હાઈફાઈ ખૂબ સગવડતાવાળી કમ્ફર્ટેબલ ઓફિસમાં ખુરશીમાં બેઠો બેઠો મારી નોકરી કરું. કારણ કે એ બધી જોબ છે, એમાં ફિલ્ડ વર્ક તો હોય, પણ માનો કે અરુણ કૃષ્ણમૂર્તિનું જે કામ છે એ ડિજિટલ જગત સાથે જોડાયેલું હોય તો એને એવું થતું હતું કે એ મને પોસાય એમ જ નહોતું, મારું હૃદય નહોતું માનતું, મારો આત્મા મને એવું નહોતો કહેતો કે હું કોઈ એસી ઓફિસમાં એને ટેકો દઈ અને હું મારું કામ કરું લેપટોપ પર, કમ્પ્યુટર પર, બરાબર ઓનલાઈન રહીને કામ કરું, અને મારો આખો દેશ છે અથવા તો મારી આસપાસનું પર્યાવરણ છે એ પ્રદૂષિત હોય, એટલે આઈ કાન ડુ ઇટ. આઈ વોન્ટેડ ટુ ડુ સમથિંગ દેટ સમથિંગ નીડેડ માય ફૂલ એટેન્શન. ઓહ, તમે જુઓ કે અરુણ કૃષ્ણમૂર્તિના ઇન્ટરવ્યૂમાં એણે જે પૂછનારને જવાબ આપ્યા છે ને, એ જાણે ગીતાનો પાઠ હોય, ભગવદ્ ગીતાનો, એવા એકદમ સરસ જવાબ છે. એવું કહે છે કે આઈ વોન્ટેડ ટુ ડુ સમથિંગ એન્ડ ધેટ સમથિંગ નીડેડ માય ફૂલ એટેન્શન. હું એક એવું કામ કરવા માગતો હતો પર્યાવરણનું, અથવા તો પાણીના પ્રદૂષણને હટાવવા માગતો હતો, અને એ કામ એવું હતું કે જેમાં મારા 24/7 24 કલાક અને 7 દિવસ હું પૂર્ણ રૂપે આપી દેવા માગતો હતો. એ કામમાં હું ફૂલ એટેન્શન, સંપૂર્ણ 100%નું મારું ડેડિકેશન, મારું સમર્પણ, મારા સમયનું સમર્પણ, મારા જીવનનું સમર્પણ, મારા જીવનના બધા દિવસોનું, કલાકોનું, ક્ષણોનું સમર્પણ હોય તો જ એ કામ હું કરી શકું એમ હતો. સો આઈ લેફ્ટ ગૂગલ ફોર EFI. આથી કરીને મેં ગૂગલની સારા પગારવાળી, સગવડતા ભરી, એસી ઓફિસવાળી, કદાચ ખૂબ મજાની કાર, મોબાઈલ મળે એવા પર્કવાળી મેં નોકરી છે એ મારા EFI માટે છોડી દીધી. પછીનો પ્રશ્ન હવે આવ્યા આપણે પાના નંબર 30ની ડાબી બાજુ. વોટ કાઇન્ડ ઓફ ગાર્બેજ ડુ પીપલ થ્રો ઇન ટુ વોટર બોડીઝ? હાઉ ડુ યુ ડીલ વિથ ધ રિમૂવલ ઓફ ધીસ ગાર્બેજ વન્સ યુ ક્લીન ધ વોટર બોડી? એક સાથે બે પ્રશ્નો જ છે આમાં, જે એકબીજા હારે રિલેટેડ છે, સંબંધિત છે. પહેલો પ્રશ્ન એમ પૂછે છે કે જે જળ રાશિઓ છે, એ પછી નાનું તળાવડું હોય, તળાવ હોય, નદી હોય, દરિયો હોય, દરિયાનો કિનારો હોય, કશું પણ હોય, જે વોટર બોડીઝ છે એનું આપણે ગુજરાતી કરીએ છીએ જળરાશિ, આ બધી જે જળરાશિઓ છે એમાં લોકો ક્યાં પ્રકારનો કચરો, ગાર્બેજ એટલે કચરો, એ ફેંકે છે, ક્યાં પ્રકારનો કચરો ફેંકે છે, એન્ડ હાઉ ડુ યુ ડીલ વિથ ધ રિમૂવલ ઓફ ધીસ ગાર્બેજ વન્સ યુ ક્લીન ધ વોટર બોડી? અને જ્યારે અરુણ કૃષ્ણમૂર્તિને પૂછે છે કે તમે એ દરિયો હોય કે તળાવ હોય કે જે જળરાશિ છે એને જ્યારે સાફ કરવા જાઓ છો, ત્યારે તમે એ જે કચરો છે એને દૂર કરવા માટે, રિમૂવલ અથવા તો ટુ રિમૂવ એટલે દૂર કરવું, એને દૂર કરવા માટે તમે એ કચરા સાથે ડીલ કેવી રીતે કરો છો? એટલે કે ટૂંકમાં એમ કહેવા માગે છે કે તમે જળરાશિઓમાંથી કચરો એકઠો કરી એને, એનું શું કરો છો અને કેવી રીતે કચરો તમે દૂર કરો છો? સાંભળજો, હવે પહેલા પ્રશ્નનો જવાબ એ આપે છે કે લોકો કયા પ્રકારનો કચરો જળરાશિમાં ફેંકે છે. આપણને જાણીને નવાઈ લાગશે. એવરીથિંગ ફ્રોમ એ ડાયપર ટુ વોર્ન આઉટ સ્લીપર, વી ફાઇન્ડ એવરીથિંગ ઇન અવર લેગ્સ. ડાયપરનો અર્થ તમને ખબર છે. અરુણ કૃષ્ણમૂર્તિ એવું કહે છે કે લોકો
અને આમ મૂઢ અને અજ્ઞાની લોકો, પણ એણે નથી કીધું, આ તો હું કહું છું, એ લોકો કોઈ પણ જળરાશિમાં ઘરમાં જે કચરો હોય, એ પછી ડાયપર હોય કે જૂના સડી ગયેલા સ્લીપર હોય, વોર્ન આઉટનો અર્થ થાય છે વાસી અથવા તો જૂનું, વોર્ન આઉટ ઘસાઈ ગયેલા સ્લીપર હોય, ડાયપર હોય, પ્લાસ્ટિક હોય, હાથ પડ્યું જે ગંદુ ઘરમાં છે એ બધું જ ભેગું કરી અને છેક ડાયપરથી સડી ગયેલા સ્લીપર સુધીનું બધું જ તળાવોમાં કે જળરાશિઓમાં અમને જોવા મળે છે. લોકોને ખબર જ નથી પડતી કે આ બધી વસ્તુ જળરાશિને પ્રદૂષિત કરે છે. This is so disturbing because it is water and water is the basis of life. અરુણ કૃષ્ણમૂર્તિ એમ કહે છે કે અમે જ્યારે કોઈ તળાવ સાફ કરવા જઈએ છીએ ત્યારે આ બધું જોઈને અમે લોકો બહુ જ ભાંગી પડીએ છીએ કે લોકોને એટલું પણ સમજાતું નથી કે પાણીમાં આ બધો કચરો નખાતો નથી, કારણ કે પાણી તો જીવન છે, જળ એ જ જીવન છે અને જળ વગર જીવી શકાતું નથી અને જળ તો બેઝિસ ઓફ લાઈફ છે. હાઉ કમ યુ સ્ટાર્ટ યોર લાઈફ વિધાઉટ વોટર? તો તમે પાણી વગર, જળ વગર તમારું જીવન જ શરૂ નથી કરી શકતા. અને આપણી બધી સંસ્કૃતિ છે નદીના કિનારે પલપી છે, એમાં શરૂ થઈ છે, તો જળ વગર જીવન જ નથી એ ખબર હોવા છતાં, અને હિન્દુઇઝમમાં એ સમજાવવાનું હોય કે જળ તો આપણી માટે બહુ પવિત્ર છે, કોઈ જળ અપવિત્ર નથી. તો એવું કહે છે કે જળ આપણું જીવન છે, એ આપણા જીવનનો પાયો છે, ઇટ ઇઝ ધ બેઝ ઓફ અવર લાઈફ, અને છતાં પણ આપણે જળરાશિમાં આ બધો કચરો નાખીએ છીએ. હાઉ કેન વી નોટ કેર ફોર ધીસ વોટર બોડીઝ? અને મને સવાલ એ થાય છે, અરુણ કૃષ્ણમૂર્તિ કહે છે કે આપણે આ જળરાશિઓની જાળવણી કેમ નથી કરતા, આપણે એને સ્વચ્છ કેમ નથી રાખતા, આપણે એની સંભાળ કેમ નથી લેતા? વી યુઝ ધીસ ગાર્બેજ ફોર લેન્ડફિલ વિથ નો ઓર મિનિમલ એક્સપોઝર ટુ ધ આઉટસાઇડ એન્વાયરમેન્ટ. હવે અહીંયા મેં એક્સપોઝરનો અર્થ લખ્યો છે. એક્સપોઝ થવું એટલે બહાર આવવું, નિરાચ્છાદન થવું, આચ્છાદન એટલે એક લેયર હોય, નિરાચ્છાદન એવો એનો અર્થ થાય છે. એટલે પછી એવું પ્રશ્ન પૂછે છે કે તમે ગાર્બેજનું શું કરો છો? તો એવું કહે છે કે અમે બહારના પર્યાવરણ સાથે એ સંપર્કમાં ન આવે એવી રીતે એ કચરાનું છે એને અમે લેન્ડફિલમાં વાપરીએ છીએ, જમીનના પુરાણમાં વાપરીએ છીએ, પરંતુ એ કચરામાં પ્લાસ્ટિક હોય તો એ તો જમીનના પુરાણમાં પણ ન વાપરી શકાય, પણ બાયોડિગ્રેડેબલ કચરો હોય કે જે જમીનમાં બળી શકે છે, ડિગ્રેડ થઈ શકે છે, એ કચરાને તમે જમીનના પુરાણમાં લેવલિંગમાં વાપરી શકો છો, પરંતુ એ વખતે એમાંથી પ્લાસ્ટિક છે એ કાઢી નાખવું જોઈએ. વી એન્શ્યોર દેટ ધ લેક એરિયા એન્ડ વોટર હોલ્ડિંગ આર ફ્રી ઓફ ગાર્બેજ સો દેટ બર્ડ્સ, ફ્રોગ્સ એન્ડ સ્નેક્સ કેન લીવ હેપીલી એન્ડ ઇન પીસ. આ એનો જવાબ છે, આ બહુ જ સરસ જવાબ છે કે અમે એવી જ્યારે જ કોઈ તળાવ સાફ કરીએ છીએ, અમે જ્યારે કોઈ દરિયાની પટ્ટી સાફ કરીએ છીએ ત્યારે તમે અમે છે એ એક જ દરિયો લઈએ છીએ, એક જ તળાવ એટ એ ટાઈમ લઈએ છીએ, અને જ્યારે અમે સાફ કરીએ છીએ ત્યારે એ અમે ખાતરીબંધ સાફ કરીએ છીએ, 100% સાફ કરીએ છીએ, સુનિશ્ચિત કરીએ છીએ. એન્શ્યોરનું ગુજરાતી થાય છે સુનિશ્ચિત કરવું. તો અમે સુનિશ્ચિત કરીએ છીએ કે વી એન્શ્યોર દેટ ધ લેક એરિયા એન્ડ વોટર બોડીઝ, તળાવનો વિસ્તાર અને આખી ને આખી જળરાશિ છે એ પ્રદૂષણ મુક્ત થાય 100%, જેથી કરીને એ જે તે જળરાશિ છે એમાં પક્ષીઓની અવર જવર વધે, જે જળચર પક્ષીઓ છે એ એમાં આવે, દેડકાઓ, કાચબાઓ અને જળ સાપ પણ એમાં જીવી શકે શાંતિથી. એવી રીતે અમે કોઈ તળાવ કે જળરાશિ સાફ કરીએ છીએ
ત્યારે અમે સુનિશ્ચિત કરીએ છીએ કે આ જળરાશિમાં હવે કોઈ પણ જાતનો કચરો નથી કે જે આ જળરાશિને પ્રદૂષિત કરે. આટલું બધું અમે એન્શ્યોર કરીએ છીએ, સુનિશ્ચિત કરીએ છીએ. એની પછીનો પ્રશ્ન છે કે હાઉ મેની ડેઝ ડઝ ઇટ ટેક ટુ ક્લિયર એ લાર્જ લેક. તમે એક બહુ મોટું તળાવ સાફ કરવાનું શરૂ કરો તો તમે એક મોટું તળાવ સાફ કરવાનું શરૂ કરો કે તળાવ સાફ કરવાનું શરૂ કરો તો તમને કેટલા દિવસ લાગે? ડુ યુ યુઝ એની સ્પેશિયલ ઇક્વિપમેન્ટ ફોર ક્લિનિંગ એન્ડ સેફ્ટી? અને તમે એ તળાવ સાફ કરો છો ત્યારે જે સાધનોનો ઉપયોગ કરો છો એમાં કોઈ સ્પેશિયલ ઇક્વિપમેન્ટ એટલે સાધન, ગિયર એટલે પણ સાધન, ગેર, તો તમે કોઈ ખાસ સાધનોનો ઉપયોગ સફાઈ માટે અને તમારી ખુદની સલામતી માટે કરો છો કે જેથી કરીને તમે પ્રદૂષિત તળાવ સાફ કરો અને તમે માંદા પડો તો તમે તમારી કોઈ હાઇજેનિક સેફ્ટીનો વિચાર કરો છો? હાઇજેનિક એટલે આરોગ્યપ્રદ અથવા તો આરોગ્ય સાથે જોડાયેલી સલામતીનો વિચાર કરો છો? કેવી રીતે કામ કરો છો? વોટ ઇઝ ધ સિસ્ટમ બાય વિચ યુ વર્ક? હવે એનો જવાબ આપે છે, ડિપેન્ડિંગ ઓન ધ સાઇઝ ઓફ ધ લેક એન્ડ ધ એમાઉન્ટ ઓફ ધી ગાર્બેજ ઇન ઇટ, ઇટ કેન ટેક એનીવેર બિટવીન 5 ડેઝ એન્ડ 3 મંથ્સ ટુ કમ્પ્લીટલી ક્લીન ધ લેક. એનો એ જવાબ આપે છે કે અમે એક લેક સાફ કરવાનું શરૂ કરીએ ત્યારે એનો આધાર એ લેક, એ તળાવ કે કોઈ પણ જળરાશિ કેટલી મોટી છે, તળાવ કેટલું મોટું છે એની ઉપર ડિપેન્ડ કરે છે. એવું બને કે કોઈ તળાવ અમે 5 જ દિવસમાં સાફ કરી નાખીએ, કોઈ તળાવમાં અમને 3 મહિના સંપૂર્ણ સાફ કરતા 3 મહિના પણ થાય. 3 મહિના, કલ્પના કરો કેટલા બધા સ્વયંસેવકો હોય, કેટલા સારા સાધનો હોય, તો પણ કોઈ તળાવ સાફ કરતા તો અમને 3 મહિના પણ થઈ શકે છે. વી હેવ અવર ટૂલ્સ લાઇક રેક્સ એન્ડ સ્પેડ્સ. હવે રેક્સ છે, તમારામાંથી જે લોકો ગામડામાં રહ્યા છે એણે આ રેક એટલે દાંતી અથવા દંતાળી જોઈ હશે. જેસીબીમાં કેમ વચ્ચે જગ્યા હોય એવી આમ પાંખિયાવાળી દંતાળી આવે છે, એને રેક્સ કહેવાય છે. અને સ્પેડ એટલે કોદાળી, એને કોદાળી કહેવાય છે. તો એવું કહે છે કે અમે જ્યારે કોઈ તળાવ સાફ કરવા જઈએ છીએ ત્યારે ટૂલ્સ, ઇક્વિપમેન્ટ અને ગિયર એ ત્રણેય સમાનાર્થી છે. ત્રણેયનો અર્થ સાધનો જ થાય છે. તો અમે દાંતી કે જે કચરો ખેંચી લે છે એટલે નીચેથી જમીનમાંથી થોડો કાઢી શકે છે અને એની અંદર ભરાઈ પણ જાય છે એટલે પણ અમને સારું પડે છે, તો અમે રેક્સ અને સ્પેડ નામના સાધનોનો એટલે દાંતી, દંતાળી અથવા તો કોદાળીનો અમે ઉપયોગ કરીએ છીએ. પછીનો પ્રશ્ન એ પૂછે છે કે વોટ કાઇન્ડ ઓફ પ્રોટેક્ટિવ ગિયર ડુ યુ યુઝ. તમે જ્યારે જ્યારે કોઈ તળાવ સાફ કરવા જાઓ છો ત્યારે તમારા રક્ષણ માટે તમે કયા સાધનોનો ઉપયોગ કરો છો? પ્રોટેક્ટિવ ગિયર, પ્રોટેક્ટિવ વિશેષણ છે અને ગિયર એટલે વન્સ અગેન સાધન એવો અર્થ થાય છે. હવે પાના નંબર 30 ઉપરનો જે જમણી બાજુના 2 પ્રશ્નો છે એ હું આની પછીના વર્ગમાં લઉં છું. આ વખતે તમને એવું કહેવાનું છે કે આ જે શબ્દો અને એના અર્થ છે એ શબ્દાર્થ ખૂબ રસપ્રદ છે, પ્લસ થોડાક અઘરા પણ છે. એટલે આ વખતે મારું જે આ બોર્ડ વર્ક છે, મેં બોર્ડ પર જે શબ્દોના અર્થ લખ્યા છે, શબ્દ સમૂહના અર્થ લખ્યા છે, એ તમારે પાઠ્યપુસ્તકની જે પાકી નોટ બનાવી છે એમાં લખવાના છે. હવે આમાં કોઈ પ્રશ્ન તમારા વર્ગ શિક્ષકને પૂછતા નહીં. સૌથી પહેલું શબ્દો અને શબ્દ સમૂહો છે. શબ્દ સમૂહો આ પહેલાં બીજા પાઠમાં આપણે સમજ્યા હતા, જેને ઇંગ્લિશમાં ફ્રેઝ કહેવાય છે, શબ્દોનો સમૂહ. તો અહીંયા એક શબ્દ આવ્યો, શબ્દ સમૂહ આવ્યો કે વેન્ચરિંગ ઇન ટુ. હવે વેન્ચર એટલે સાહસ થાય,
અને વેન્ચરિંગ ઇન ટુ એટલે બધું હોડમાં મૂકી અને કોઈ સાહસ કરવું. પછી એક બીજો શબ્દ સમૂહ અહીંયા અત્યારે આજે ભણે આપણે, ઇન ફેવર ઓફ. ઇન ફેવર ઓફ વોટ યુ લવ ટુ ડૂ એવું વાક્ય આવ્યું. તો તમે જે કામમાં આનંદ લ્યો છો, તમે જે કામ તમને ગમે છે, તમે જે કામને પ્રેમ કરો છો, એના પક્ષે તમારે જીવનમાં નિર્ણય લેવો જોઈએ. તો એનું ગુજરાતી થાય છે ઇન ફેવર ઓફ, ના પક્ષે. વોર્ન આઉટ સ્લીપર્સ, અહીંયા વોર્ન આઉટ સ્લીપર્સ. હવે અહીંયા વોર્ન આઉટ છે ને એ વિશેષણ તરીકે વપરાય, પણ આ પણ શબ્દ સમૂહ છે. વોર્ન આઉટનો અર્થ થાય છે ફેંકી દેવા જેવું, વાસી, જૂનું, કચરા જેવું, જે ઘસાઈ ગયું છે. વેર એટલે પહેરવું, પણ જે વસ્તુ તમે સ્કૂટર નવું લેવાના હોય એટલે તમે જૂનું સ્કૂટર વેચી દો તો એના વેર એન્ડ ટેર હોય. કોઈ પણ વસ્તુ હોય, તમારું લેપટોપ હોય, કમ્પ્યુટર હોય, મોબાઈલ હોય, સ્લીપર હોય, ચંપલ હોય, આપણા કપડાં હોય, એ બધાના વેર એન્ડ ટેર હોય. એટલે રોજ થોડુંક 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 એ ઘસાતું હોય. આપણા ઘરનું બારણું, બારી, બધું જ, અને આપણે પણ આપણા વેર એન્ડ ટેર હોય. તો એ વેર એન્ડ ટેર, ટીયર એટલે આંસુ, પણ ટેર એટલે ફાડવું, અને વેરનું વોર્ન આઉટ થાય છે. વોર્ન આઉટ થઈ ગયેલું એટલે વાસી થઈ ગયેલું, જૂનું, ખડધાઈ ગયેલું, ફેંકી દેવા જેવું, સડેલું, ઘસાઈ ગયેલું, આ બધા જ એના અર્થ છે. એક્સપોઝર, હવે એક્સપોઝરના ઘણા અર્થો છે, પરંતુ અહીંયા અરુણ કૃષ્ણમૂર્તિ એવું કહે છે કે અમે એ જે કચરો નીકળે છે એ અમે લેન્ડફિલમાં વાપરીએ છીએ, પરંતુ એવો જ અને જે કચરો પર્યાવરણને પ્રદૂષિત કરે એને અમે નિરાચ્છાદન, એક્સપોઝર, એક્સપોઝ થયેલો રહે એવી રીતે અમે વાપરતા નથી. આચ્છાદનનો અર્થ કવર કરવું એવો થાય છે, અને અહીંયા નિરાચ્છાદન એટલે અનકવર કરવું, કશું ખોલી નાખવું, એક્સપોઝ કરવું. રેક્સ અને સ્પેડ આપણે સમજ્યા. ગિયર એ શબ્દ જે છે એટલે સાધનો, ઇક્વિપમેન્ટ્સ. હવે સંગીતના સાધનો હોય, મોહન એન્ડ ઇઝ વીણામાં તમે નવમાં ધોરણમાં ભણ્યા હતા, તો સંગીતના સાધનો હોય તો એને ઇન્સ્ટ્રુમેન્ટ કહેવાય છે. હાર્મોનિયમ, તબલા, ગિટાર, વાયોલિન એને ઇક્વિપમેન્ટ ન કહેવાય. પરંતુ તમે પર્વતારોહણ માટે જતા હો તો એ સાધનો તમારે સાથે રાખવાના હોય, એને ઇક્વિપમેન્ટ કહેવાય. આને ઇક્વિપમેન્ટ કહેવાય. સ્કૂટર અને મોટરને રિપેર કરવાના સાધનો છે એને ટૂલ્સ કહેવાય. આથી કરીને નવું સ્કૂટર લ્યો તો તમને ડિક્કીમાં એક ટૂલ કિટ પેચ્યા પાના આવ્યા હશે નટ બોલ્ટ સરખા કરવા માટે. તો સાધનોના ઘણા સમાનાર્થી છે. આ જે છે આખો ભાગ એ હવે પછી જે હું ક્લાસ લેવાની છું એમાં આવવાનો છે, પણ સમજી લઈએ છીએ આપણે અને તમે પાકી નોટમાં લખો છો. એમાંનો એક શબ્દ છે સેનિટરી. સેનિટરીનો અર્થ થાય છે સ્વચ્છતા સાથે જોડાયેલું. સેનિટરી એટલે સ્વચ્છતા વિષયક. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એક સેનિટરીનો વિભાગ હોય, એ આખું ડિપાર્ટમેન્ટ હોય જે શહેરનું ને સેનિટાઈઝ કરવાનું કામ કરે. અત્યારે તમે સેનિટાઈઝ શબ્દ વાપરતા હશો અથવા તો તમે સેનિટાઈઝર વાપરતા હશો, જે એક લિક્વિડ છે જે આપણા હાથને સ્વચ્છ રાખે છે અને જર્મ્સ દૂર કરે છે. તો મૂળ શબ્દ એ સેનિટરી, આ વિશેષણ છે. સેનિટાઈઝ ઈ એનું ક્રિયાપદ છે, સેનિટાઈઝર ઈ એની કર્તૃવાચક સંજ્ઞા છે, પરંતુ એને લેવા દેવા છે સ્વચ્છતા સાથે. ડિસિલ્ટ એટલે ખાલી કરવું, આવશે હવે પછીના પીરિયડમાં આ શબ્દો આવવાના છે. હવે સિલ્ટ છે ને એ બહુ બોલાતો શબ્દ છે. પાણી એની સાથે જે જમીની વસ્તુઓ લઈ જાય ને, અર્થી મેટર્સ, એમાં ગારો પણ હોય, એને હિન્દીમાં સિલ્ટનું હિન્દી બહુ સરસ થાય છે, ગાદ અથવા તો રેત. એટલે પાણી એની સાથે આ બધું ઢસડીને લઈ જાય એને સિલ્ટ કહેવાય. અને ડિસિલ્ટ કરવું એટલે એ ખાલી કરવું,
એ પાઠમાં આવશે ત્યારે એ સંદર્ભમાં હું પાછી તમને સમજાવીશ. આ એક અઘરો શબ્દ છે. પોકલેઇન એટલે ઉત્ખનન કરવું. હવે ઉત્ખનનનો બીજો એક સમાનાર્થી છે એક્સકેવેશન. એક્સકેવેશન કરવું એટલે ઉત્ખનન કરવું, એટલે જમીનમાંથી બહાર કાઢવું કોઈ વસ્તુને. હવે જેસીબીના જે મોટા મોટા મશીન આવે છે એમાં દંતાળી કેટલી મોટી હોય છે અને એ શું કામ કરે છે, જેસીબી છે એ એક સાથે કેટલું બધું છે એ નીચેથી ખેંચી અને ડ્રેક કરી અને કાઢે છે, એને પોકલેઇન કહેવાય છે. ઇઝ ટુ પોકલેઇન. ઉત્ખનન છે એ કોઈ સ્થળનું પણ થઈ શકે, કોઈ દટાયેલી જગ્યાનું કે કોઈ દટાયેલા મંદિરનું પણ થઈ શકે. તમારે સમાજ વિદ્યામાં જે ભારતનો વારસો આવે છે એમાં આ શબ્દ આવે છે ઉત્ખનન. હવે ધોળાવીરા નામની કચ્છની રાપર રવેચી આગળની ભચાઉની જે જગ્યા છે એમાં છેલ્લા કેટલા વર્ષોથી એ ધોળાવીરામાં ઉત્ખનનનું કામ થાય છે. તો એમાં એક આખી હડપ્પન સમયની એક સંસ્કૃતિ નીકળી છે, એને પણ ઉત્ખનન જ કહેવાય. પણ ત્યાં એક્સકેવેશન વપરાય છે કારણ કે એ પુરાતત્વીય છે, અને અહીંયા પોકલેઇન વપરાય છે કે જે જેસીબીથી આખું ને આખું કચરો છે એને અંદર જમીનમાં પ્લાસ્ટિક ભળી ગયું હોય તો એના પાંખિયા એટલા મોટા હોય કે એનું ઉત્ખનન એટલે તે જમીનમાંથી કાઢે. વિટ્સ છે એટલે તમે જોયું હશે કે કોઈ તળાવમાં બધા કચરો નાખવા માંડે પછી છે ને એમાં ખોડ ને એવું બધું થઈ જાય, એટલે એને છે એ વિટ્સ કહેવાય. જે વધારાનું હોય, જે ક્યારામાં પણ આપણે નિંદામણમાં કાઢી લેતા હોઈએ છીએ દાંતરડાથી નિંદામણ કરીને. ટ્રેશ એટલે કચરો અથવા તો ગાર્બેજ. ફ્રેટર્નિટી એવો શબ્દ એના છેલ્લા પ્રશ્નના જવાબમાં અથવા તો પ્રશ્નમાં આવે છે, જે આપણે આની પછીના પીરિયડમાં લેવાના છે. એને બંધુત્વની ભાવના અથવા તો ભાઈચારો કહે છે. ફેલોશિપ અત્યારે ખૂબ વપરાતો શબ્દ છે. ફેલોશિપનો અર્થ થાય છે અહીંયા અરુણ કૃષ્ણમૂર્તિને છેલ્લો પ્રશ્ન પૂછે છે કે કોઈને તમારી સાથે કામ કરવું હોય સ્વયંસેવક તરીકે તો કરી શકે, એટલે અરુણ કૃષ્ણમૂર્તિ કહે છે કે હા, મારો જે એનજીઓ છે એમાં અમે યંગ છોકરા છોકરીઓ જે સ્કૂલે જતા હોય કોલેજમાં જતા હોય એને ફેલોશિપ આપીએ છીએ અને એ લોકો અમારી સાથે કામ કરે છે. તો એનું ગુજરાતી સંગત એવું થાય છે, અથવા તો તમે કોલેજમાં તમને કોઈ ફેલોશિપ મળે ભણવા માટેની તો એને અધ્યેતા વૃત્તિ કહેવાય, જે અધ્યયન સાથે જોડાયેલી હોય. અઘરો શબ્દ છે ગુજરાતીમાં પણ એને અધ્યેતા વૃત્તિ એવો અર્થ થાય છે. આજનું હોમવર્ક આ છે. બે ટૂંકનોંધ તમારે લખવાની છે 5-7 વાક્યોમાં. મોટા ભાગે બે ટૂંકનોંધ બીજા પાઠમાં મોકલી હતી એવી રીતે નહીં, પહેલાંમાં મોકલી હતી એવી રીતે હું તમને મોકલવાની છું. પણ તમે પહેલાં જાતે રફનોટમાં ટ્રાય કરો કે તમે કેટલું જાતે લખી શકો છો, અને હું જે બે ટૂંકનોંધ તમને મોકલું એ તમારે પાકી નોટમાં લખવાની છે. પરીક્ષામાં ટૂંકનોંધ 2-1 લખવાની હોય છે અને એના 3 માર્ક હોય છે. જેમ જેમ પાઠ પૂર્ણ થાય એમ તમે ટૂંકનોંધ પાકી કરો છો. માર્ચ કે ફેબ્રુઆરીમાં ટૂંકનોંધ પાકી કરવા બેસો તો એ શક્ય નથી. બે ટૂંકનોંધ આવી રીતે છે. અરુણ એ યંગ એન્વાયરમેન્ટલિસ્ટ, અરુણ કૃષ્ણમૂર્તિ એક યુવાન પર્યાવરણવાદી, અને બીજી ટૂંકનોંધ છે અરુણ્સ એનજીઓ EFI. અરુણનું બિનસરકારી સંગઠન EFI, એન્વાયરમેન્ટલ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા, એ શું કરે છે, એ કેવી રીતે કામ કરે છે, એવું બધું તમારે લખવાનું છે. આખાના આખા પાઠ ટૂંકનોંધમાં લખવાનું નથી. ટૂંકનોંધ નિબંધ નથી, એક યાદ રાખજો. તમારે 5-7 વાક્યોમાં ટૂંકનોંધ લખવાની છે. ટૂંકનોંધમાં મુદ્દા પાડવાના નથી, સળંગ ટૂંકનોંધ લખવાની છે. તો આ તમારું શોર્ટ નોટ હોમવર્ક છે. આપણે આ લેક્ચર 3.2 અહીંયા પૂર્ણ કરું છું. 3.3 આવશે ત્યારે આ પાઠ સાવ પૂરો થઈ જશે. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ છીએ. ત્યાં સુધી બધાને ગુડ બાય. થેન્ક યુ. ભણો છો, વાંચો છો, ચલો.